સાંભળજે ચોથા મહિનાની 27 તારીખ આવશે કોઠાની હડક મહિનો અવસર આવે ગુજરાતમાં ખબર પડશે મારા દેવી પૂજકોની સરકાર મારી કોઠાની માતાનો મેળો ભરોડ્યો જેને તારા મઢેદારો ઓટો મળ્યો છે એની મારી કોઠાની હડકમય બેરો પાર કરી દેવાની નરેશભાઈ હાથ બહુ સાગર પાર પડી જા જે દારો તારા મઠે નમી જા મારી કોઠાની હડકમય